નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ગુડ મોર્નિંગ. આજે આપણે બધા અંગ્રેજી વિષયમાં ભણીશું, પરંતુ તેની પહેલા આપણે બે હાથ જોડી આંખો બંધ કરી અને પ્રાર્થના કરીશું. ગુરુર બ્રહ્મા W I
આવવું જોઈએ નહીં. W ફોર વિન્ડો. વિન્ડો એટલે બારી. W ફોર વેલ. વેલ એટલે કૂવો. ચલો તો પહેલા ત્રાસી લાઈન કરી બધાએ. ચલો અહીંથી પાછી ઉપર લઈજો ત્રાસી લાઈન. પાછી નીચે, પાછી ઉપર. W ફોર વોચ. W ફોર વિશાળ. વિશાળ એટલે સિસોટી. W ફોર વિન્ડો. વિન્ડો એટલે બારી. ત્રાસી લાઈન ઉપર લઈ જવાની. ત્રાસી લાઈન નીચે પણ પાછી ને પાછી ઉપર. W ફોર વૂલ. વૂલ એટલે ઊન. W ફોર વોચ. વોચ એટલે ઘડિયાળ. W ફોર વિશાળ. વિશાળ એટલે સિસોટી. W ફોર વિન્ડો. વિન્ડો એટલે બારી. W ફોર વેલ. વેલ એટલે કૂવો. ત્રાસી લાઈન ઉપર લઈ જવાની. ત્યાં નીચે લાવવાની. પાછી ઉપર. W ફોર વોચ. આ છે કેપિટલ મૂળાક્ષર W. એની પહેલા આવે V. V ફોર વેન. તો આપણે બધા જ આજે W મૂળાક્ષર શીખ્યા ને. તો તમારે તમારી બુકમાં મૂળાક્ષર W નોટ બુકમાં અને બુકમાં બંને બોક્સ આપ્યા છે, બંનેમાં લખી દેવાનું છે. અહીંયા તમારે ટપકા જોડી અને કલર પૂરવાના છે W મૂળાક્ષરમાં. હવે તમને બધાને મૂળાક્ષર W ઓળખતા આવડી ગયો છે. હવે આપણે શું કરીશું, મૂળાક્ષર W ફરતે ગોળ અને બીજા પણ મૂળાક્ષર ઓળખીશું. તો પહેલો જ છે W ફોર વોચ. હવે આપણે બીજા ઓળખીએ તો આ કયો મૂળાક્ષર છે. I ફોર આઈસ્ક્રીમ. S ફોર સન. E ફોર એલિફન્ટ. આમાં રહ્યો પહેલો W મૂળાક્ષર ગોળ. A ફોર એપલ અને આ ડબલ L. આ રહ્યો તો ગોળ. A ફોર એપલ. T ફોર ટાઈગર. E ફોર એલિફન્ટ. R ફોર રોઝ. B ફોર બોલ. O ફોર આઉલ. અને આ W ફોર વોચ. આ રીતે જ્યાં તમને W મૂળાક્ષર દેખાય ત્યાં ગોળ કરી દેવાનું તમારે બધાએ. તો આપણે A થી લઈ અને W ફોર વોચ W સુધીના કેપિટલ મૂળાક્ષર શીખી ગયા. હવે W પછી કયો આવે છે? X. X ફોર ક્રિસમસ, જે આપણે આગળના વિડીયોમાં શીખીશું. પરંતુ ત્યાં સુધી તમારે W સુધી કમ્પ્લીટ લખતા શીખી જવાનું છે. તો હવે